વચનામૃત પત્રાંક 875. પરમ કૃપાલુ મુનિવર્યના ચરણ કમલમાં પરમ ભક્તિથી સવિનય નમસ્કાર પ્રાપ્ત થાય. અહો સત્પુરુષના વચનામૃત મુદ્રા અને સત્સમાગમ સુષુપ્ત ચેતનને જાગૃત કરનાર, પડતી વૃત્તિને સ્થિર રાખનાર, દર્શન માત્રથી પણ નિર્દોષ અપૂર્વ સ્વભાવને પ્રેરક, સ્વરૂપ પ્રતીતિ, અપ્રમત્ત સંયમ અને પૂર્ણ વિતરાગ નિર્વિકલ્પ સ્વભાવના કારણભૂત, છેલ્લે અયોગી સ્વભાવ પ્રગટ કરી અનંત વ્યાભાત સ્વરૂપમાં સ્થિતિ કરાવનાર, ત્રિકાલ જયવંત વર્તો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. કોઈ સેલિબ્રિટીના પ્રભાવથી જેમ જેમ એની નિકટ જઈએ તેમ તેમ આપણે એ લેસ એન્ડ લેસ લાગવા લાગે. દૂર હોઈને તમને બ્યુટીફુલ લાગે, જેમ જેમ એની નિકટ જઈએ મેકઅપ વિના જોઈએ તો લેસ એન્ડ લેસ બ્યુટીફુલ ભાસે, લેસ એન્ડ લેસ હેન્ડસમ લાગે. જેમ જેમ નિકટ જઈએ તેમ તેમ ઓછા થતા જાય. અને સત્પુરુષની જેમ જેમ નિકટ જઈએ મોર એન્ડ મોર લાગવા લાગે, મોટા લાગવા લાગે. એનું આ પ્રતીક જોઈ લો. વર્ષોના સત્સમાગમથી જ્ઞાનીની અંતરંગ દશાની સમજ આવે, પરમ કૃપાળુદેવની યથાર્થ ઓળખાણ થતા મોટા ને મોટા, મોટા ને મોટા ભાસે એના પ્રતીક રૂપે આ પ્રભાવ તો અનેક પ્રકારના પડી શકે. કોઈ ડ્રેસથી બીજાને પ્રભાવિત કરે, થોડા ટાઈમની અંદર તમે પ્રભાવિત થયા હોય તો બી થોડા ટાઈમની અંદર તમે એની નિંદા કરવા બી લાગશો. કોઈ વાણીથી પ્રભાવ પાડી શકે, કોઈ સત્તાથી, કોઈ પૈસાથી અને કોઈ ગુણોથી. નિરંતર આત્મમય દશા રહેવાથી જે ગુણો પ્રગટ્યા છે, વાતાવરણના કારણે પ્રગટ્યા છે એમ નહીં, સત્સંગના કારણે પ્રગટ્યા છે એમ પણ નહીં, વાંચનના કારણે પ્રગટ્યા છે એમ પણ નહીં, પણ આત્મમય દશા રહેવાથી જે ગુણો પ્રગટ્યા છે એ ગુનો પ્રગટ્યા છે કે નહીં એની મોટામાં મોટી પ્રૂફ એક જ છે. એમની પ્રેઝન્સમાં તમે કેવા થઈ જાઓ છો એ મોટામાં મોટી પ્રૂફ છે. ભલે ગુનો અદ્રશ્ય હોય પણ એમની ઉપસ્થિતિમાં જો તને વૈરાગ્યનો રંગ ચડતો હોય, ભક્તિનો ઉમંગ આવતો હોય, સંસાર તૃણવત ભાસતો હોય તો એ ચોક્કસ મોટા પુરુષ છે. આ મોટા પુરુષની ઓળખાણ ભલે એમના મુદ્રાના દર્શન કરો પણ આંખોથી જોવાથી કશું જ જોવા નહીં મળે. બુદ્ધિથી જોશો તો થોડું મળશે, હૃદયથી જોશો તો ઘણું વધારે મળશે, પરંતુ જોડાઈને જોશો ડૂબી જશો. દર્શન કરી શકો એવી સ્થિતિમાં જ નહીં રહો, વિલીન થઈ જશો. આંખીથી જોશો તો કંઈક દેખાશે નહીં, સામાન્ય માણસ દેખાશે, અને બુદ્ધિથી જોશો તો થોડું દેખાશે, લેસ. હૃદયથી જોશો તો મોર
અને જોડાઈને જોશો તો મોસ્ટ. આંતરિક અહેસાસ છે એક દર્શન. દર્શનની પરિભાષા હું કરું છું એક આંતરિક અહેસાસ. એક અંધ વ્યક્તિ એમના એક સંત પાસે આવે છે. અંધ વ્યક્તિ છે. વંદન કરીને કહે છે, આજે તમારા દર્શન કરી હું ધન્ય થઈ ગયો. અંધ વ્યક્તિને બોલી દર્શન શું? અંધ વ્યક્તિને બોલી અદર્શન શું? પરંતુ દર્શન એટલે આંખીથી જોવાની ચીજ છે જ નહીં, એક આંતરિક અહેસાસ છે. અને એ આંતરિક અહેસાસ જાગ્યો એટલે દર્શન થઈ ગયા. અને આ વિરાટ મૂર્તિની મુદ્રાનું દર્શન આંખેથી તો બહુ ગમે છે, બુદ્ધિથી જોશો તો થોડું વધારે મળશે, હૃદયથી જોશો તો એના કરતાં વધારે મળશે, અને જો જોડાઈને જોશો તો વિલીન થઈ જશો. ત્યારે જ યથાર્થ ઓળખાણ થશે. તમે ત્યારે જ દર્શન કર્યા છે પરમ કૃપાળુ દેવના, જ્યારે તમને એ 3 ગુણોનું દર્શન થાય, જેની વાત સમય મર્યાદામાં મારે કરવી છે. પાંસલીઓ દેખાય ત્યાં સુધી દર્શન નથી કર્યા. આત્મપનું, પરિતોષપનું અને મુક્તપનું, આ 3નો અહેસાસ થાય એટલે દર્શન થયા સમજો. પહેલું છે આત્મપનું. અનન્ય પ્રીતિ છે જેમને આત્મામાં, અને તેના કારણે સહેજ જે વિરક્તિ છે જેમને જગતમાં, એવો પુરુષ છે. હાડો હાડ રંગ, ઇન્દ્રિય સુધી નહીં, ચામડી સુધી નહીં, હાડકા સુધી નહીં, માંસ ને મજ્જા સુધી નહીં, લોહીના ટીપે ટીપે નહીં, રોમે રોમ આત્મમય થયા છે જેમના. કંપસ હોય, એકમાં ખીલી છે, બીજામાં પેન્સિલ છે, અને એ પેન્સિલથી ખીલી જેટલી દૂર એટલું વર્તુળ મોટું, જેટલું પાસે એટલું વર્તુળ નાનું. આ ખીલી એટલે ચૈતન્ય, અને પેલી પેન્સિલ એટલે ચિત્તવૃત્તિ. જેમની ચિત્તવૃત્તિ ચૈતન્ય સ્વરૂપની નિકટ છે, એનું સંસાર રૂપી વર્તુળ બી બહુ નાનો છે. હમણાં કહું છું નાનો છે, 8.5 વાર બીજું પણ કહું, મુક્તપણું છે. પેલી ઉઘરાણી પાકી ના હોય, આપણા પૈસાને પેલો આપતો નથી, અને મોટી રકમ છે, તો જેમ દિવસ રાત એ જ વિચાર આવે, એવી રીતે દિવસ અને રાત એક જ પરમાર્થ વિષયનું રંગન છે. 130માં તો કીધું બધું એ છે, ઇન્દ્રિય પણ એ છે, ચાલવું પણ એ છે, બેસવું પણ એ છે, ખાવું પણ એ છે, સૂવું પણ એ છે. સાગરને ક્યાંયથી પણ જુઓ ખારો જ નીકળે, ને આ પુરુષને કોઈ પણ પ્રવૃત્તિમાં જુઓ આત્મમય જ મળશે. એવી અનન્ય પ્રીતિ છે જેમને આત્મામાં, અને પ્રીતિ નહીં માત્ર પ્રતીતિ પણ નહીં, જેમને ઐક્ય કર્યું છે આત્મા સાથે. હું શુદ્ધાત્મા, મારા અનંત ગુણો, રત્નત્રયનો વેપાર અને સુખધામ એ મારું નિવાસ. હું રાયચંદ એવું ભાસતું નથી. આ મારું કુટુંબ, દેવાબા ને ઝબક ને બધા એવું જેમને ભાસતું નથી. ઝવેરાતનો વેપાર એ મારું કામ એવું જેમને ભાસતું નથી. અને બવાનિયા મારું ગામ અને મુંબઈ મારું કર્મક્ષેત્ર એવું જેમને ભાસતું નથી. હું શુદ્ધાત્મા, અનંત ગુરુ એ જ મારું કુટુંબ, રત્નત્રયની કમાની એ જ મારો ધંધો, અને સુખધામ એ જ મારો નિવાસ. એવું આત્મ ઐક્ય
હું દેહધારી અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણીએ છે. આ છે આ પ્રભુનું આત્મપણું. એવી સમાધિ દશા કે જેમાં બેહોશી પણ છે, જેમાં હોશ પણ છે. તમે કલ્પના કરો એ કેવી હશે. બેહોશી પણ છે અને હોશ પણ છે, જેમાં ઘેન પણ છે અને પરમ જાગૃતિ પણ છે, જેમાં ગતિ પણ છે અને સ્થિરતા પણ છે. અમનમાં ગતિ છે અને બુદ્ધિ જેની સ્થિર થઈ ગઈ, સ્થિત પ્રજ્ઞ છે. એવું આત્મપણું અજગર વૃત્તિની જેમ પોતામાં જ મસ્ત. દુનિયાને તો પ્રવૃત્તિ કરતા દેખાય, પણ ચિત્તમાં કોઈ રેખા અંકિત થતી નથી. એવું આત્મપણું જો પરમ કૃપાળુ દેવને જોતા, જો એવું આત્મપણુંના દર્શન થયા, તો તમે મુદ્રાના દર્શન કર્યા છે. બીજો ગુણ છે પરિતોષપણું. એટલે કે આત્મામાં એવી તો તૃપ્તિ કે કોઈ તૃષ્ણા ન જાગે. તમે કરતા હશો ભક્તિ, તમે કર્યું હશે ધ્યાન, પરંતુ એમાં જો તૃપ્તિનો અનુભવ ન હોય તો વાંછાઓ જાગશે. હવે કંઈ ઠંડુ પી લો, હવે કંઈ ગરમ પી લો, હવે કંઈ ખાઈ લો. એ જ બતાડે છે કે પંચ ઇન્દ્રિયના વિષયની વાંછા જાગે છે. એટલે તું જે કરતો હતો એમાં તને તૃપ્તિ થઈ નથી. પણ પરમ કૃપાળુ દેવનું પરિતોષપણું જુઓ, સંતુષ્ટિ, એ આત્મા લય કે જેમાં એવી તૃપ્તિનો અનુભવ કે કોઈ તૃષ્ણા જાગે નહીં, કોઈ વાંછા જાગે નહીં, કોઈ ઈચ્છા જાગે નહીં. દિવસ રાત એક પરમાર્થ વિષયનું મનન હોવાથી નથી કંઈક સાંભળવું ગમતું, નથી કંઈક જોવું ગમતું, નથી કંઈક સૂંઘવું ગમતું, નથી કંઈ બોલવું ગમતું, નથી કંઈક ચાખવું ગમતું, કે નથી કંઈક સ્પર્શવું ગમતું. આ પરિતોષપણું બહુ મહત્વનું છે. તમે કરી લેશો 10:30 સુધી તમે ભક્તિ પણ કરશો, પણ તૃપ્તિનો અનુભવ નહીં થાય તો વાંછાઓ જાગશે. તૃષ્ણા, તૃપ્તિ, તૃષ્ણા, અતૃપ્તિ, તૃષ્ણા, તૃપ્તિ અને કોઈ ઈચ્છા નહીં, કોઈ વાંછા નહીં. અધિકની વાંછા સંસારી જીવને થયા જ કરે છે. કાં તો કોઈને કોઈ અભાવ અને કાં તો કોઈના ઉપર પાડવો છે પ્રભાવ. એટલે વારંવાર વાંછાઓ જાગે. અરે બાજુવાળાએ નવી ગાડી લીધી અને તારા ગરાજમાં પાર્ક થઈ જાય છે. સંકલ્પ વિકલ્પ ચાલતા રહે છે. વાંછાઓના જુદા જુદા રૂપ છે. પહેલા લક્ષ્મી પાછળ દોડ્યો, ઘણી લક્ષ્મી પ્રાપ્ત કરવી છે. પૈસા હોય તો બધી ઈચ્છાઓ પૂરી થાય, પૈસા હોય તો આગળ બેસવા મળે, પૈસા હોય તો પેલું થાય, પૈસો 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 પૈસો, તો પૈસાની વાંછા છે. થોડા ટાઈમ પછી લાગે કે પૈસો તો છે પણ આપને કોઈ ઓળખતું જ નથી, પ્રતિષ્ઠા જોઈએ. એટલે પછી પૈસાની વાંછા કરતા પ્રતિષ્ઠાની વાંછા. પછી ઘણા લોકો ઓળખે, ઘણી જગ્યાએ ટ્રસ્ટી હોય, ઘણી જગ્યાએ પ્રમુખ હોય, અને પછી થાય કે અરે પરિવાર તે પરિવાર, બીજા બધા તો સ્વાર્થી છે. એટલે પછી પરિવાર સાથે રિટ્રીટ પર રિટ્રીટ કરતો રહે. આ જો વાંછાનું સ્વરૂપ જો, પહેલા વાંછા લક્ષ્મીની, પછી વાંછા પ્રતિષ્ઠાની, પછી વાંછા પરિવારની, પછી ધર્મ ક્ષેત્રે આવશે, ત્યાં બી વાંછા છૂટતી નથી. એક રસગુલ્લું એટલે કે રસગુલ્લાનો ત્યાગ કરીને મેં એક વ્યક્તિને પૂછ્યું, કેમ તમે રસગુલ્લાનો ત્યાગ કર્યો? એટલે કે મારો હેતુ એમ હતો કે બધી મીઠાઈઓ કેમ નહીં ને ખાલી રસગુલ્લા કેમ. એને કીધું રસગુલ્લા છોડવાથી 33 સાગરો પમનું દેવલોક જોઈએ છે. કેટલો સસ્તો હશે! એક રસગુલ્લા છોડીને એને મોટી લોટરી જોઈએ છે. 33 સાગરનું સુખ. ધર્મ ક્ષેત્રે આવીને પણ વાંછા છૂટતી નથી. એટલે જ્ઞાની કહે છે કે ત્યાગના 2 રૂપ છે. એક રૂપ છે અગ્રહણ અને બીજું રૂપ છે દાન. ત્યાગના 2 રૂપ છે. એક તો અગ્રહણ, હું કહું કે આ મારે મીઠાઈનો ત્યાગ છે, અર્થાત હું મીઠાઈનું ગ્રહણ કરીશ નહીં. મેં જે સંકલ્પ કર્યો છે, હું મીઠાઈનું ગ્રહણ કરીશ નહીં, પછી મોહનથાળ હોય કે ચમચમ હોય. અને બીજું રૂપ છે
બીજું રૂપ છે કે જે તારી પાસે છે એ હવે કોઈ તારો સુખનું કારણ નથી. સર્વ જીવ માટે પ્રેમ છે અને તેથી જેને ખપ છે એને તું દિલથી આપે છે. હા, અવશ્ય પ્રશ્ન થાય કે જો એ તુચ્છ છે તો શું કામ આપે છે? બહુ વર્ષ પહેલાની વાત છે. એક દામનગરનું કુટુંબ નાયરોબી લગ્નમાં ગયું હતું અને લગ્નમાં જાઓ એટલે ચાંદલો કરવો પડે. 1,000, 2,000, 5,000નો ચાંદલો કરવાનો. તો બેન કે સાહેબ, જો હું આખા એરિયાને કોઈ બદનામ કરતો નથી, મિનલબેન બધા બેઠા છે એટલે હું દામનગર શહેરની વાત કરી, ઝાલાવાડની મેં કઈ વાત કરી નથી. તો કે બાપા, સૌથી મહત્વનું તો વચનામૃત છે, બીજું એનાથી મહત્વનું શું છે? એટલે મેં તો એને લગ્નમાં ભેટમાં વચનામૃત આપ્યું. હવે પેલા ભાઈએ જ્યારે બધી ગિફ્ટો ખોલી તો જોયું વચનામૃત અને પાછળ જોઈ કિંમત 10 રૂપિયા. તમે સમજ્યા? દાન ભગવાન મહાવીરે પણ સંવત્સરી દાન કર્યું છે અને એની અંદર ઉપદેશ નથી આપ્યો. એની અંદર પેલા વ્યક્તિને જેનો મોહ હતો એવી સોના મોર આપ્યું છે. પેલા વ્યક્તિને વસ્ત્રનો ખપ હતો તો વસ્ત્ર આપ્યો છે. એમને ભલે તુચ્છ ભાષે, પણ જ્યાં પ્રેમ છે ત્યાં એની શું જરૂર છે એનું દાન થાય છે. એટલે ત્યાગના જ બે રૂપ છે, એક અગ્રહણ, ગ્રહણ ન કરવું, અને બીજું જે ગ્રહાયેલું હોય એ જેને ખપ હોય તેને પ્રેમથી આપવું. ભલે તારી દ્રષ્ટિ બદલાઈ ગઈ છે, તને તુચ્છ ભાષે છે, પણ એની દ્રષ્ટિ બદલાઈ નથી, એના માટે એ બહુ મહત્વનું છે. તો ત્યાગના બે રૂપ છે, એક વૈરાગ્ય અને બીજું પ્રેમ. વૈરાગ્યના કારણે અગ્રહણ અને પ્રેમના કારણે દાન. તો પરિતોષપણું અહીંયા બહુ મહત્વનું છે કે જ્યાં તૃપ્તિ છે અને તૃષ્ણા જ નથી. ન લક્ષ્મીની, ન અધિકારની, ન પરિવારની, ન પંચેન્દ્રિયના વિષયોની, કોઈ પણ પ્રકારે. જો આત્મપણું દેખાયું તો જ પ્રભુના દર્શન થયા, ભલે મૂર્તિ વિરાટ હોય. જો પરિતોષપણું દેખાયું તો જ પ્રભુના દર્શન થયા છે. અને છેલ્લું મુક્તપણું, સૌથી મહત્વનું મુક્તપણું. આત્મામાં જ જેમને અનન્ય પ્રીતિ પ્રતીતિ છે, સહેજે વિરક્તિ છે, પ્રસંગોથી અપ્રભાવિત રહે છે, પ્રસંગોમાં અલિપ્ત રહે છે, ઉદાસીનપણે રહે છે, કોઈ પણ ઘટના બાધક બનતી નથી અને બંધન રૂપ પણ બનતી નથી. જીવનથી મુક્ત છે અને જીવનમાં પણ મુક્ત છે. કોઈ બી પ્રસંગથી ભાવ દશામાં ઉલટ પલટ કાંઈ થતી નથી. નિરંતર અનુસંધાન. જેમ નાના બાળકની માં કોઈ પણ પ્રવૃત્તિ કરે પણ એનું અનુસંધાન હંમેશા બાળક સાથે જ હોય. એક હાથથી કામ કરે તો બીજા હાથથી ઘોડ્યું, એકવાર બંને હાથથી કામ કરે તો પણ ચિત્ત તો ત્યાં જ વળગેલું. અને તેથી જ્ઞાનીઓ મુક્ત રહે છે, કારણ કે આત્માનો અનન્ય આધાર જે છે તે મૂલ્ય ક્રિયાનું નથી, મૂલ્ય અનુસંધાનનું છે. કન્યાના, મારી દીકરીના લગ્ન છે એટલે બહુ સ્ટ્રેસફુલ છું, બહુ બિઝી છું. કન્યાના લગ્નમાં કોઈ બિઝી નથી થતું ને સ્ટ્રેસફુલ નથી થતું. મારી કન્યાના લગ્નમાં થાય છે. મારી કન્યા આવ્યું, મારું આવ્યું તો હજારો વિકલ્પો રહેશે. ને તો ગમે તેવી પ્રવૃત્તિમાં પણ અપ્રભાવિત અને ઉદાસીન રહેશે. આ ઉદાસીનતાના દર્શન, આ અપ્રભાવિતપણાના દર્શન, આ જીવન મુક્તપણાના દર્શન ન થાય તો તમે શું દર્શન કર્યા? હાડ માંસ પાંસલીઓના દર્શન નથી કરવાના. આ પુરુષનું આત્મપણું, પરિતોષપણું અને મુક્તપણાના દર્શન કરવાના. ભોગ છતાં પણ, એટલે કે પ્રવૃત્તિ છતાં પણ, સંસારની પ્રવૃત્તિ હોય છતાં પણ જેમને જે અબંધ પરિણામે વર્તે છે. અને એટલું જ નહીં, પલ પલ કેટલીય નિજરા કરે છે. મને કહો કે કોઈ વ્યક્તિ મોર્નિંગ વોક પર જાય
તો એ મોર્નિંગ વોક પર જાય ત્યારે એ કશે પહોંચવા માટે જતો નથી, અને કશે પહોંચવા જતો હોય તો એને મોર્નિંગ વોક કહેવાય નહીં. એ શેના માટે જાય છે? ચરબી નાશ કરવા માટે. તમે એને ચાલતો જુઓ છો, આગળ ને આગળ જતો પણ જુઓ છો, પણ એને કશે પહોંચવું જ નથી. એને તો ખાલી ચરબી નાશ કરવી છે. અને મહાપુરુષો કોઈ પણ પ્રવૃત્તિ કરે, પછી એ સંસારની હોય કે ધર્મની, પણ માત્ર કર્મની નિર્જરા, પૂર્વનું ઋણ ચૂકવવા જે લગ્ન કરે, પૂર્વનું ઋણ ચૂકવવા જે ધંધો કરે, અને પૂર્વનું ઋણ ચૂકવવા માટે આપણા જેવા ભિખારીઓને પણ સંગ આપે, સત્સંગ આપે અને રંકમાંથી રાય કરે. પણ આ બધી જ પ્રવૃત્તિ પૂર્વનું ઋણ ચૂકવવા માટે, કશે પહોંચવા માટે નહીં, કંઈ પ્રાપ્ત કરવા માટે નહીં. આ મોર્નિંગ વોક જેવું છે કે દરરોજ ચાલુ છું કે જેથી ચરબી ઘટે, અને દરરોજ વેપાર કરું છું કે જેથી પૂર્વ કર્મની નિજરા થાય, અને પ્રારબ્ધ નિવૃત્ત થયે, ભોગવ્ય નિવૃત્ત થતા એ પરમ દશા, એ વિદેહ દશા પ્રાપ્ત થાય. અક્રિયામાં પ્રતિષ્ઠિત છે. બસ અક્રિયામાં. એમને ક્રિયા કરતા જુઓ તો પણ અક્રિયાપણું જો જણાય તો તાર જોડાઈ ગયો છે. લીચી નામના એક ઝેન ફકીર અને બુદ્ધ વિશે વાત કરતા કે બુદ્ધ ખાતા નથી, પીતા નથી, સૂતા નથી, ચાલતા નથી, બોલતા નથી. અને જ્યારે બુદ્ધ ભગવાનની જીવન કથા, જીવન પ્રસંગો કહેવાના આવે ત્યારે કે આ ચાતુર્માસ ભગવાન બુદ્ધે શ્રાવસ્તી નગરીમાં જેતવનમાં કર્યું, અને સવાર સાંજ 2 વખત ધર્મ ઉપદેશ આપતા. સાંભળનાર બધા કન્ફ્યુઝ થઈ જતા કે આ તો પરસ્પર વિરુદ્ધ વાત આવી. વિહાર કરતા શ્રાવસ્તી નગરે આવ્યા, છતાં કહો છો ચાલતા નથી. 2 ટાઈમ ધર્મ ઉપદેશ કરે છે, છતાં કહો છો બોલતા નથી. પછી કે આ દિવસે શ્રાવસ્તી નગરીમાં આ શ્રાવકને કે મુમુક્ષુને આહાર દાનનો લાભ મળ્યો, અને કહો છો બુદ્ધ ખાતા નથી. આ તો શરીરની કથા છે, અને જ્ઞાનીપણું એ ચૈતન્ય દશામાં છે. ઇષ્ટોપદેશ પણ કહે છે કે જ્ઞાની ખાય છે છતાં ખાતા નથી, બોલે છે છતાં બોલતા નથી, સૂવે છે છતાં સૂતા નથી. પરમ જાગ્રત અવસ્થા, કોઈ પણ પ્રસંગ અક્રિયામાં પ્રતિષ્ઠિત છે. અનમૂવ્ડ મૂવર. અને આવા મહાપુરુષને દૂરથી તમે જુઓ તો તમને એક માણસ દેખાશે, થોડા નિકટ આવીને જુઓ તો મહાન સંત દેખાશે, અને એનાથી પણ નિકટ આવીને જોશો તો ભગવાન દેખાશે. પત્રાંક 130માં તો પ્રભુએ કીધું આવા પુરુષની પ્રાપ્તિ બહુ દુર્લભ છે, અને તે મનુષ્ય દેહે પરમાત્મા છે. પરમાત્મા છે કીધું, પરમાત્મા જેવા છે એમ ન કીધું, જેવા શબ્દ નથી. મનુષ્ય દેહે પરમાત્મા છે. કોઈના માટે આમ કહીએ કે આ મારા બાપ જેવા છે, તમે એક્ઝેક્ટલી શું કીધું? બાપ નથી. વાત્સલ્ય ઘણું હશે, પણ બાપ જેવા છે એટલે બાપ નથી. અને જો એમ કીધું હોત કે મનુષ્ય દેહ પરમાત્મા જેવા છે, તો પરમાત્મા નથી. મનુષ્ય દેહે પરમાત્મા છે. બહુ મહત્વનું છે કે પરમાત્માની ધારણા જ આપની એવી છે કે જગત કરતા એ પરમાત્મા, ફલદાતા એ પરમાત્મા, સર્વજ્ઞ બન્યા હોય, કેવલ જ્ઞાન પામ્યા હોય એ પરમાત્મા. જ્ઞાનીઓ કહે છે જેને આત્મા જાણ્યો એને સગલું જાણ્યું. હવે કેવલ જ્ઞાનમાં તો પર વિશેની વાત છે, સ્વ વિશેનું તો જાણ્યું. ખીલેલું ફૂલ એ જ પરમાત્મા. પરમાત્મા કોણ? જેને પોતાના પરમાત્મા સ્વરૂપનું ઉદ્ઘાટન કર્યું છે, પ્રગટ કર્યું છે. તું પણ છે પરમાત્મા, બીજ સ્વરૂપે છે.
તું પરમાત્મ સ્વરૂપ છે. અને એ જ અંકુરિત થઈને ફૂલ બનીને ખીલે ત્યારે પરમાત્મ દશા પ્રાપ્ત કરે. આ પરમાત્મ સ્વરૂપ તો તું છો જ, અને પરમાત્મ દશા જેમને પ્રાપ્ત કરી છે એ મનુષ્ય દેહે પરમાત્મા છે. અજ્ઞાની સંકુચિત સીમિત બુદ્ધિ, બાહ્ય ચીજનો આગ્રહી, એની જે જ્ઞાનીની કલ્પના, પરમાત્માની કલ્પના, એટલે એને એમ જ લાગે કે આ બધી અતિશયોક્તિ છે. જો બાહ્યનો આગ્રહ હોય તો આત્મજ્ઞાન ઉપર દ્રષ્ટિ નહીં જાય. જો તું જૈન હોય તો તને બધા ભગવાન નગ્ન જ જોઈશે, કારણ કે મહાવીર નગ્ન હતો. જો તું બુદ્ધ હોય તો તને બધા જ જ્ઞાનિકો કે બધા જ તને બોધિ વૃક્ષ નીચે બેઠેલા જ જોઈએ. નાચતા કોઈ મળે તો ના થાય, અને દોડતા કોઈ મળે તો ના થાય. જો તું વૈષ્ણવ હશે, એટલે કે ખોટો વૈષ્ણવ, તો તારે પહેલા તને જોવું હશે કે મોર મુગટ છે કે નહીં, નહીં તો કેવી રીતે પરમાત્મા હોય છે. પણ જો તું મુમુક્ષુ હોય તો કે જેને આત્મા જાણ્યો તેને સર્વ જાણ્યો. આત્માનો મહિમા લાવશે તો આત્મજ્ઞાનીનો મહિમા જાગશે. આત્મજ્ઞાની ભાવશે તો આત્મા પણ ભાવશે, આત્મા પણ ગમશે. મહિમા અપરંપાર છે. ભાગવત તો કહે છે કે સંતો તીર્થને પવિત્ર કરે છે. સંતો તીર્થને પવિત્ર કરે છે. જો કોઈ ગંગા સ્નાન કરવા જાય, કોઈ સંત, તો ગંગા નિર્મલ થઈ જાય છે. સંતોનો મહિમા એવો છે, આત્મજ્ઞાની પુરુષોનો મહિમા એવો છે કે જો તીર્થોને પવિત્ર કરી શકે તો આપના જેવાને ના કરી શકે. સમ્યક દ્રષ્ટિ બલદ ની ખરી ની નીચે આવેલી વિષ્ટા પણ ધન્ય છે. એક તો તિર્યંશ નો દ્રષ્ટા ઉપમા, તિર્યંશની સમ્યક દ્રષ્ટિ તિર્યંશ બલદ, એનો પણ શુદ્ર અંગ, પગ અને પગની નીચે તમારી સેન્ડલ ખરી, અને એની નીચે પણ આવો અશુદ્ધ દુર્ગંધમય પદાર્થ. પણ જો એ સમ્યક દ્રષ્ટિનો પગ પડ્યો તો એ ધન્ય છે. આ સમ્યક દર્શનનો મહિમા છે. આવા કોઈ મહાપુરુષ મળી જાય જે દોષ દેખાડે, અને માત્ર દેખાડે નહીં, કઢાવે. એવો કોઈક સથવારો મળી જાય. થોડા છોકરાઓ સેવા કરતા હતા, અને સેવા કરતીને પછી રાત પડી એટલે બધા ખાવા માટે નીકળી ગયા. ગુરુજીને ખબર પડી, ગુરુજીને ગમ્યું નહીં. બીજા દિવસ સવારના બોલાવ્યું કે આમ આટલી ભક્તિથી તમે સેવા કરો છો, અને આવું બધું અભક્ષ્ય ખાવા માટે નીકળી ગયા તમે. બહુ દુઃખ થયું. છોકરાઓએ કીધું કે અમને તો જવું જ નહોતું, પણ ફ્રેન્ડ્સનો એટલો બધો આગ્રહ હતો, એટલે પછી નવરાત્રિ બવરાત્રિ હશે તો બધા નાચવા નીકળી ગયા, પછી ખાવા પીવા નીકળી ગયા. અને ગુરુજીએ એટલું જ કીધું, એમ આઈ નોટ યોર ફ્રેન્ડ? એમ આઈ નોટ યોર ફ્રેન્ડ? તું કે પછી પેલા એક જામ કીધું કે હવે એક ફ્રેન્ડ્સના આગ્રહથી જો તું વ્યસનો સેવી શકે, એમ આઈ નોટ યોર ફ્રેન્ડ? એ દિવસે છૂટી ગયું બધું. મને કહો, આ દોષ દેખાડ્યા કે દોષ કઢાવ્યા? દોષ દેખાડ્યા કે દોષ કઢાવ્યા? એક વેગ, એક જુસ્સો, એક બાજુ 6 અબજ લોકોનો હેત, અને એક બાજુ ગુરુનો હેત. કાફી, પર્યાપ્ત. બીજા બધાને તો ગમે તેટલો હેત હોય, આંખ બંધ નથી ત્યાં સુધી સંભાળે. આ પુરુષ આંખ બંધ થઈ જાય પછી પણ સંભાળે, અને એનું આદર્શ રૂપ છે. તુમ સા જીવન હો પ્રભુ. આપની આ વિરાટતા જોઈને મારી શુદ્ધતા ઓર ભાસે છે. તુમ સા જીવન હો. બીજું તો શું કહી શકું? આ દેહાદી આજથી વર્તો પ્રભુ આધીન. તમારી આજ્ઞા પ્રમાણે જીવું. બસ. અંતે એટલું જ કેવું છે,
કે પાપણ નમે અને નમન થઈ જાય, મસ્તક ઝૂકે અને વંદન થઈ જાય. પ્રભુ એવી નજર આપો ને કે તમને યાદ કરું ને તમારા દર્શન થઈ જાય, તમને યાદ કરું ને તમારી મુદ્રાના દર્શન થઈ જાય. પ્રભુ એવી નજર આપો ને કે તને યાદ કરું અને તારા દર્શન થઈ જાય.